મારી આ ચેનલ ઇઝી મેથ્સ વિથ મકસૂદ શર્મા આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રકરણ 6 રેખાઓ અને ખૂણાઓ એના વિશે શીખીશું. આ પ્રકરણમાં જે મહત્વની વ્યાખ્યાઓ છે એના વિશે પહેલાં સમજી લઈશું. એટલે કન્સેપ્ટ બરાબર ક્લિયર હોય તો એના દાખલા અને પ્રમેય સમજવામાં ખૂબ સરળતા રહે છે. તો સૌથી પહેલાં આપણે એમાં જે અગત્યની વ્યાખ્યાઓ છે, અગત્યના શબ્દો આવે છે એ બધા સમજી લઈશું. સૌથી પહેલાં રેખાખંડ. રેખાખંડ એટલે તમે પહેલાં રેખા વિશે સમજી ગયા છો, શીખી ગયા છો. આ રીતે બંને બાજુ અનંત હોય, આ જે તીરની નિશાની બતાવે છે બંને બાજુ અનંત છે. અનંત એટલે કે એનો છેડો છે નહીં, અસંખ્ય બિંદુઓનો ગણ છે. એને રેખા પરના કોઈ પણ બે બિંદુ વડે દર્શાવાય છે. અને અલગ રેખા આ રીતે રેખા L, રેખા M, રેખા N એ વડે પણ આપણે એને દર્શાવી શકીએ છીએ. તો રેખાખંડ કોને કહેવાય? તો રેખાખંડની વ્યાખ્યા છે, રેખાખંડ બે અંત્ય બિંદુઓવાળા, અંત્ય એટલે જે છેડાના બિંદુઓ હોય તેવા, અહીંયા A અને B છે, બે અંત્ય બિંદુઓવાળા રેખાના ભાગને રેખાખંડ કહેવાય. એટલે અહીંથી આ જે લીલા કલરનું બતાવવામાં આવેલા છે, એ અને બી બિંદુ વચ્ચેનો આ જે ભાગ છે, એ અને બી સહિત એમની વચ્ચેના બધા આ જે ભાગ છે રેખાનો, એને રેખાખંડ એ બી કહેવાય. રેખાખંડ એ બી લખો કે રેખાખંડ બી એ લખો, બંને રીતે દર્શાવી શકાય, લખી શકાય. એટલે આખી જે રેખા છે એના આ બે બિંદુઓ સહિત એમની વચ્ચેનો આખો ભાગ છે. હવે કિરણ છે, તો કિરણ એક જ અંત્ય બિંદુવાળા, રેખાખંડમાં બે અંત્ય બિંદુઓ હોય, કિરણમાં એક જ અંત્ય બિંદુ હોય, એટલે એક જ અંત્ય બિંદુવાળા રેખાના ભાગને કિરણ કહેવાય. એટલે અહીંયા આપણે બતાવેલું છે કિરણ બી એ લખેલું છે, કિરણ બી એ એટલે બીથી એ તરફ, બીથી પહેલું બિંદુ હોય ત્યાંથી શરૂઆત કરવાનું, એ અંત્ય બિંદુ છે. અને બીજું લખેલું હોય એ દિશા બતાવે છે એ તરફનું. એટલે આખી રેખા છે એમાં બી એ એટલે બીથી એ તરફ, અને કિરણ બી સી એટલે બીથી સી તરફના બધા બિંદુઓનો ગણ. એટલે કે કિરણ, અને જો આ બદલાઈ જાય, એના બિંદુઓના નામ બદલાઈ જાય, તો કિરણની દિશા પણ બદલાઈ જાય છે. એટલે કે કિરણ બદલાઈ જાય છે, એટલે કિરણ બી સી અને કિરણ સી બી બંને સરખા નથી. કિરણ આ બી સી બીથી સી તરફ બતાવે છે, અને કિરણ સી બી સીથી બી તરફ બતાવે છે. એટલે કે બંને વિરુદ્ધ કિરણ થઈ જાય છે. એ રીતે જો કિરણ બી એ અને કિરણ એ બી સરખા નથી, એ બી એટલે કિરણ એ બી આ બાજુ એ થી બી તરફ, અને કિરણ બી એ બી થી એ તરફ. એટલે આ જે લખેલા હોય બિંદુઓના નામ એ ખૂબ જ મહત્વના છે. જ્યારે રેખાખંડમાં એ કિરણ રેખાખંડ એ બી લખો કે રેખાખંડ બી એ લખો, બંને સરખી બંને રીતે લખી શકાય. સમરેખ બિંદુઓની વ્યાખ્યા. સમરેખ બિંદુઓ એક જ રેખા પર આવેલા બિંદુઓ સમરેખ બિંદુઓ કહેવાય. એટલે કે અહીંયા આ રેખા એમ છે, એની ઉપર એ બી અને સી ત્રણે ત્રણ એક જ રેખા પર છે. એટલે એ બિંદુ એ, બિંદુ બી અને બિંદુ સી ત્રણે ત્રણ સમરેખ બિંદુ કહેવાય. અચ્છા, એ જ રીતે જો એક જ રેખા પર આવેલા ન હોય તો એને અસમરેખ કહેવાય. માની લો કે કોઈ બિંદુ અહીંયા છે, અહીંયા બિંદુ ડી છે, તો એ બી ડી અસમરેખ બિંદુ છે. આ ડી છે રેખા પર નથી, એટલે એ અસમરેખ આવશે. એક જ રેખા પર આવેલા હોય સમરેખ, એક રેખા પર આવેલા ન હોય એ અસમરેખ બિંદુ કહેવાય. ખૂણો. જ્યારે સામાન્ય અંત્ય બિંદુવાળા, સામાન્ય એટલે કે આ જે બે ભુજ છે, બે ભુજ એ બંનેમાં હોય એવું બિંદુ, અહીંયા બિંદુ બી સામાન્ય છે, આ Q
किरण ऊपर पण छे अने आ किरण ऊपर पण छे, एटले किरण बीसी अने किरण बी ए बन्ने मां होय एवुं बिंदु बी छे, एटले बी बिंदु सामान्य कहेवाय। ज्यारे सामान्य अंत्य बिंदु वाला बे किरणोनो उद्भव थाय त्यारे खूणो बने छे, એટલે અહીંથી આ કિરણનો ઉદ્ભવ થયો, આ અહીં આ બિંદુથી આ કિરણનો ઉદ્ભવ થયો, તો બંનેની વચ્ચે આ અહીંયા એક ખૂણો બને, એનો ઉદ્ભવ બને છે। હવે ખૂણો બનાવતા કિરણોને ખૂણાની બાજુઓ અથવા તો ભુજ કહેવાય। એટલે ખૂણો કયા બે કિરણથી બને છે, કિરણ બી એ કિરણ બી સી, તો આ બંને કિરણ બી એ અને કિરણ બી સી એની બાજુ અથવા તો એના ભુજ કહેવાય। સામાન્ય અંત્યબિંદુને ખૂણાનું શિરોબિંદુ કહેવાય, એટલે આ બિંદુ છે એ શિરોબિંદુ છે, શિરોબિંદુ શિરોબિંદુ બી, આ બી બિંદુ બંને કિરણ ઉપર છે, ત્યાંથી ઉદ્ભવ થાય છે। હવે આ ખૂણાને લખાય કઈ રીતે, તો આ નિશાની છે એલ, એકદમ સીધું આપણે લખીએ છીએ એલ, એના કરતાં સેજ આ દાંડી લીટી થોડીક નમાવવાની, સાવ આ રીતે કરવા નથી, આપણે લઘુત્તર આમ કરીએ તો ગુરુત્તર એ રીતે આપણે શીખી ગયા, એટલે આ બંનેની વચ્ચેની નિશાની કરવાની, સેજ ઝુકાવેલી નિશાની કરવાની। તો આને વંચાય ખૂણો એ બી સી, જ્યાં ખૂણો બનતો હોય એ બિંદુ વચ્ચે લખવાનું, અને જો એક જ ખૂણો બનતો હોય તો એક બિંદુથી પણ દર્શાવી શકાય, પણ એક જ જગ્યા ઉપર આપણે દાખલા તરીકે ચાર રસ્તા પડે તો અહીંયા ચાર રસ્તા ભેગા થાય છે, ચાર અલગ અલગ માર્ગ ભેગા થાય એટલે ચાર રસ્તા આપણે કહીએ છીએ, એ રીતે જો અહીંયા એક કરતાં વધારે ખૂણા બનતા હોય કોઈ એક બિંદુ પાસે તો આ રીતે દર્શાવી શકાય નહીં, એને આ રીતે દર્શાવવા પડે, જે આપણે આગળ સમજીશું। દાખલા તરીકે અહીંયા આપણે સમજીએ, અહીંયા આપણે આકૃતિમાં અહીં જોઈ શકીએ છીએ કે ચાર ખૂણા બને છે, એમાં આ ખૂણાને દર્શાવવું હોય આ ખૂણાને તો લખવું પડે આપણે ખૂણો એ બી સી, એ બી સી આ બાજુ વળી જવાનું, એ ખૂણો એ બી સી, અથવા તો અહીંથી લખવાની શરૂઆત કરો સી બી એ, એટલે આ ખૂણો દર્શાવાય, આ ખૂણાને દર્શાવવું છે આપણે તો લખાશે ખૂણો એ, અહીંથી શરૂઆત કરી હવે આ બાજુ બતાવીએ છીએ એટલે એ બી ઈ, બી ઈ જ્યાં ખૂણો બનતો હોય એ બિંદુ વચ્ચે આવે, જે ખૂણો બનતો હોય જ્યાં જગ્યા ઉપર તે બિંદુ વચ્ચે, એ અહીંયા બી પાસે ખૂણો બને છે એટલે બી વચ્ચે અને પછી ઈ તરફ, એટલે આ ખૂણાની વાત થઈ ગઈ, આ ખૂણો દર્શાવવો છે આપણે તો ઈથી ચાલુ કરીએ, ખૂણો ઈ બી પાસે ખૂણો બને છે એટલે બી અને આ બાજુ વળી જવાનું ઈ બી ડી, અથવા તો ખૂણો ડી બી ઈ એ રીતે। હવે આ ખૂણો બતાવવો છે આપણે, આની વાત કરવી છે એટલે બી પાસે ખૂણો બને છે તો બિંદુઓ આ ખૂણાની નિશાની, પછી સી બી અને ડી, સી બી ડી અથવા તો ખૂણો ડી બી સી એ રીતે દર્શાવી શકાય। એક કરતાં વધારે ખૂણો બનતો હોય તો પછી આ રીતે ત્રણ બિંદુથી દર્શાવવાનું, આ રીતે એક બિંદુથી દર્શાવી શકાય નહીં। ખૂણાના પ્રકાર, ખૂણાના પ્રકાર માપ પ્રમાણે આપણે જોઈ લઈએ તો ખૂણાના ત્રણ પ્રકાર છે, એના માપ મુજબ માપ પરથી લઘુકોણ, કાટકોણ અને ગુરુકોણ। લઘુકોણ કોને કહેવાય, તો કે જે ખૂણાનું માપ ઝીરો અંશ અને નેવું અંશની વચ્ચે હોય તે ખૂણાને લઘુકોણ કહે છે, ઝીરો અને નેવું અંશની વચ્ચે, એટલે આપણે કહી શકીએ ભાઈ એક બે ત્રણ અને 89 અંશ સુધીના જે માપના ખૂણા હોય એ બધા લઘુકોણમાં આવે। અને હવે કાટકોણ, તો જે ખૂણાનું માપ 90 અંશ હોય,
જે ખૂણાનું માપ 90 અંશ હોય તે ખૂણાને કાટકોણ કે કાટખૂણો કહે છે. હવે ગુરુકોણ, તો જે ખૂણાનું માપ 90 અને 180ની વચ્ચે હોય, એટલે કે 90 કરતાં મોટો અને 180 કરતાં ઓછો હોય તેવા ખૂણાને આપણે ગુરુકોણ કહીશું. એટલે 90 અને 180 અંશની વચ્ચે એટલે આપણે કહી શકીએ ભાઈ 91, 92 એ રીતે 180 સુધીના જે ખૂણા હોય માપના એ બધા ગુરુકોણ આવશે. એટલે 90નો ખૂણાનું આકૃતિ આપણે આ રીતે જોઈશું, એક ઊભી લીટી અને એક આડી લીટી આ રીતને આવશે. લઘુકોણમાં આપની વચ્ચે 90 કરતાં નાનું એટલે આ રીતે આવતું હશે. અને ગુરુકોણ છે એ આના કરતાં સહેજ આ બાજુ આવશે, આ રીતના હોઈ શકે. સરળ કોણ, જે ખૂણાનું માપ 180 અંશ હોય તે ખૂણાને સરળ કોણ કહેવાય. એટલે કે સીધી આપણે જે આ રેખા દોરીએ એ અહીંયા 180 અંશનો ખૂણો બનાવે. એટલે કે આપણે જે બે કિરણો એકદમ વિરુદ્ધ થઈ જાય, પૂરેપૂરા સામસામે એક જ સામાન્ય બિંદુ, એક કિરણ આ બાજુ, એક કિરણ આ બાજુ, એટલે કે આપણે જે બી સીધી રેખા બનાવીએ એ 180 અંશનો ખૂણો બનાવે, એટલે એને સરળ કોણ કહેવાય. આ બરાબર સમજી લેજો, મોટાભાગના દાખલા આપણે આના આધાર ઉપર હોય છે. સીધી રેખા એટલે હકીકતમાં તો રેખા બોલીએ એટલે સીધી જ હોય, સીધી લીટી દોરીએ એટલે 180 અંશનો ખૂણો બનાવે. વિપરીત કોણ, જે ખૂણાનું માપ 180 અને 360 અંશની વચ્ચે હોય તે ખૂણાને વિપરીત કોણ કહે છે. એટલે કે આ રીતે માની લો કે આ ખૂણો બને છે, 60નો ખૂણો બને છે માની લો કે, તેના વિપરીત કોણનું માપ તો કે 360માંથી આપણે બાત કરો, 360માંથી 60 બાત કરીએ એટલે 300 મળે, એટલે આનું માપ 300 છે. વિપરીત પાછળ જે ખૂણો બને એનું માપ 360માંથી આ ખૂણાનું માપ બાત કરો એટલે વિપરીત કોણનું માપ મળી જાય. કોટી કોણ, જે બે ખૂણાઓના માપનો સરવાળો 90 થાય, 90 અંશ જે બે ખૂણાઓના માપનો સરવાળો 90 અંશ થાય તે ખૂણાઓને એકબીજાના કોટી કોણ કહે છે. અહીંયા બે ખૂણા અને માપનો સરવાળો 90 એટલે એકનું માપ 30 માની લો કે, તો બીજો 60 90, એકનું માપ 10 તો બીજાનું માપ 80 90, એટલે કે બેનો સરવાળો 90 થવો જોઈએ એટલે એકબીજાના કોટી કોણ કહેવાય. એકનું માપ 15 તો બીજા, એટલે એ પ્રમાણે કામ કરતા જવાનું. સામસામે 90માંથી બાત કરો, 90માંથી 15 બાત કરીએ એટલે એ આપણને મળી જાય 75, એ પ્રમાણે એટલે 15 અને 75 એકબીજાના કોટી કોણ કહેવાય. એક ખૂણાનું માપ આપેલું હોય તો એને 90માંથી બાત કરો તો બીજાનું માપ મળી જાય. 72 અંશ આપેલું છે તો એના કોટીકોણનું માપ, તો કે 90માંથી 72 બાદ કરો તો 18 જવાબ આવે, તો 72 અને 18 એકબીજાના કોટીકોણ છે. એ જ રીતે પૂરક કોણ છે, જે બે ખૂણાઓના માપનો સરવાળો 180 અંશ થાય તે ખૂણાઓને એકબીજાના પૂરક કોણ કહે છે. એટલે આ કોટીકોણ અને પૂરક કોણના દાખલા આપણે જોઈશું અને એના સ્વાધ્યાય પણ છે, અને એટલે એ પરીક્ષામાં પણ પૂછાય છે. તો એમાં ખાલી ખૂણાઓના માપનો સરવાળા પરથી આપણે શોધીશું. તો આ યાદ રાખી લેવાની વ્યાખ્યાઓ, એટલે હવે પછીના આપણે દાખલામાં કોટીકોણ અને પૂરક કોણના આધારિત દાખલા આપણે શીખીશું. સરળ કોણ એટલે એ શબ્દ યાદ રાખી લેવાનું, ભાઈ સરળ કોણ હોય એટલે એક ખૂણો 180, કોટી કોણ હોય એટલે બે ખૂણાનો સરવાળો 90, પૂરક કોણ હોય તો બે ખૂણાનો સરવાળો 180 થાય. આ વ્યાખ્યાઓ બરાબર યાદ કરી લેજો, તો આના પછીના તમારે
દાખલાઓમાં ક્યાંય પણ વાંધો આવશે નહીં. ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ દોસ્તો.